હો બ્રાહ્મણ ને એક ભાણેજ. ના ના તો પછી એવું છે. હાલો ફ્રેન્ડ, તો જો બધાય છોકરા આવી ગયા છે જમવા, અને લખી રાખજો કોના દીધા ને તમારા રહી ગયા. બરાબર, હજી તો તમારે કોન્ટ્રાક્ટ રાખવા બ્લોકના. જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. ધારાને નવડાવીને તૈયાર કરી દીધી, હું તૈયાર થઈ ગઈ છું. અત્યારે મારે જવું છે કપિલની ઘરે, આજે ન્યા જમવા જવાનું છે. અને આજ બ્લોગની શરૂઆત જો 11:05 બહુ મોડું થઈ ગયું. તો આ ટાઈમ થઈ ગયો છે ઘરના વાસી કામ કરીને ફ્રી થઈ. તો સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સાહેબ જાય છે અત્યારે દુકાને, ઘરાક આવ્યા છે ને દુકાને ઘરાકને સમજાવીને પછી મને ધારાને બેને મૂકી જાય પહેલા, બરાબર ને? અને પછી સાહેબ ને ઘરાકનું કામ પતી જાય દુકાનનું, પછી આવશે ત્યાં જમવા. એટલે અંદાજે કેટલા વાગશે? 1, 2, 3, 1:30, 2. તો ત્યાં લગી ઓલા લોકોને રાહ જોઈને બેહવાનું કે ને, હો બ્રાહ્મણ ને એક ભાણેજ. ના ના તો પછી એવું છે. જોયું સાહેબ હું કે 100 બ્રાહ્મણ ને 1 સોની. એટલે તમારે જમાડવા હોય તો કેજો, સોની હોય હજી 2-4 બ્રાહ્મણ લોકોને જમાડવા હોય તો સોનીને જમાડવા પડે. આનો આખો ઇતિહાસ છે, ખરેખર હકીકત છે. હકીકત છે. તો તમારે પાસે ટાઈમ હોય ને તો તમારો જરાક આ સોનીનો ઇતિહાસ કેજો, બરાબર? તો અત્યારે તો તમારે મોડું થાય ને મારે મોડું થાય. તમે તમારા ઘરાકને થોડુંક સમજાવી લ્યો. તો હું ધારાબેન ત્યાં દુકાને આવીએ, બરાબર? અમને મૂકી જાવ, પછી તમે 2 વાગે આવો, 3 વાગે આવો, અમે અમારું કામ કરીએ, તમે તમારું કામ કરો. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો મળ્યા કપિલની ઘરે જઈને. એટલા ગ્રાહક બેઠા છે દુકાને, અને સાહેબ દુકાન ખોલે છે. હવે એને બેહાડીને પછી અમને મૂકવા આવશે. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હારા હાલ ખોલવા દે, આ બાજુ આવતી રહે પેલા ફટાફટ. અમારે રવિવારે રજા ન હોય જો. તો હા, તો બેહો બેહો, અંદર બેહો. હા, અંદર બેહો, તો અમે હમણાં જ આવે. હાલો. તો જો સાહેબ અહીંથી મૂકીને જ જાય છે, કેમ કે ગ્રાહક બેઠા એટલે. હાલો હાલો ફ્રેન્ડ, તો સાહેબ અમને મૂકીને વયા ગયા છે. અને જો અહીંયા ભવ્ય, ધારા ને ગોરધન ને આવતા હવે ધબધબાટી. ભવ્ય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ જો ચાલુ થઈ ગયું, બાજતાની હો ત્રણેય. તો જો આવું હાલે ને, જો છોકરીઓ આવવાય માંડી જમવા. અને અહીંયા અમારે રસોઈ બધી બનીને થઈ ગઈ છે તૈયાર. આજે અમારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. તો વર્ષા શું કરે છે? વર્ષા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અહીંયા વર્ષા તરે છે પૂરી. તો આજ બપોર આવી જાજો બધા જમવા. આજ કેનું શ્રાદ્ધ છે વર્ષા? આજે છે ને મારા ભાઈનું શ્રાદ્ધ છે. આજે દસમ છે, તો દસમનું એનું શ્રાદ્ધ પડે એટલે આજે છોકરા જમાડવાના છે ને અમારે જમવાનું છે. તો એટલે આવ્યા હતા. તો હાલો, હવે હમણાં છોકરા આવી જાય તો એને જમાડી લઈએ. સાહેબ તો આવશે 1:30-2 વાગે, તો ત્યારે અમારે બધાને વારો આવશે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. અને કપિલ હાલો ફ્રેન્ડ, તો જો બધાય છોકરા આવી ગયા છે જમવા, અને બધાને થાળી કરી દીધી તૈયાર. તો જો કેટલા છોકરા થોડીક વારમાં જ ભેગા થઈ ગયા, હજી એટલા તો વેઇટિંગમાં ઊભા. તો જો અહીંયા ગોતીએ ને એટલા છોકરા મળી જાય. અમારે જો હજી ધારા ને ગોરધનને આટા મારે. તો હાલો હવે આ બધાને જમાડી દઈએ, અને પછી અમારો વારો. તો જમવામાં તો જો અહીંયા મેનુ છે, ખમણ છે, કાકડી છે, ગાંઠિયા, બુંદી, પૂરી, ઠંડી ઠંડી છાશ, બટેકાનું શાક. તો આ છે મેનુ. ને વર્ષા અંદર પૂરી બનાવે, હું છોકરાઓને બધાને પીરસી અને જમાડું. આ અમારે જો સ્પાઈડરમેન. ને કપિલ અત્યારે કરે છે ગાયુંનું કામ. જોઈ આવી ગયો તો એ ન્યા હચવાનો. તો બધાના કામના ભાગ પાડી લીધા. તો હાલો હવે છોકરાઓને જમાડી લો, પછી અમે જમવા જઈએ ને ત્યાં તમે બધા આવી જજો જમવા. તો હાલો મળ્યા થોડીક વાર રહી. જા બીજો રાઉન્ડ છે છોકરાઓને જમવાનો. 1 રાઉન્ડ પૂરો થઈ ગયો, હજી 3જા રાઉન્ડમાં આવશે. તમે હિસાબ કરી લો કેટલા છોકરા આવે જમવા. તાર વર્ષા મામીને અને કપિલ મામાને ભૂખ લાગી, અમે તો ટેવાઈ ગયા. કાધારા
રોજનું અમારે તો 2 વાગ્યાનું છે એટલે અમને કઈ ફેર ન પડે એટલે અમે ટેવાઈ ગયા કઈ નહીં હાલે રાહ જોવાની હાંજે હવે તો મોડું થાય ને જેમ દિવાળી નજીક આવી છે એમ તો રોજ અમારે મોડું થાય ને આજ તો રવિવાર હતું ને જે ઘરે આવ્યા ને એને આજ જ રજા હોય એટલે એને કાલે અગાઉથી જ ફોન કરીને કહી દીધું કે અમે કાલે આવવાના દુકાન ખોલશો તા કે હા તો હવે ના તો ન પડે એટલે કેમ કે એ નોકરી કરતા હોય એટલે એને આજ જ રજા હોય એમ એના હિસાબે અહીં જો અમારે 8:30, 9, 10 રસોઈ તો તું કે વહેલી થઈ જાય પણ જમવા વાળા ન આવે શું કરવાનું ધારા હિસાબે કરી લેવાનું વહેલું પછી અમારે ઠરી જાય પછી પાછી દાળ ગરમ કરવાની પછી ખાવાની જો અમારે કપિલ શું કે સાંભળો આ છે ને ભૂખ બોલે છે ભૂખ ખબર છે આ બેનો કાંટો બોલે છે બીજું કઈ નહીં તમે બધા કહો ને કે અમારે કપિલ બોલતો નથી જો સાંભળો જય શ્રી કૃષ્ણ જય માતાજી તો બોલ કે ખાઈ લો પછી પાંચા વાયરા જો અમારે કપિલે હાલો હવે હાલો આમ સાહેબ તમારે રાહ જોઈને બેઠા આમ જો તમારી બેન તો ટિફિન લઈને આવતી હતી ત્યાં મેં કીધું રેવા દે ને હવે તાર ભાઈ આવે જ છે જો જો એ કે હવે મને દઈ દો તમે આવી ગયા ને હવે એ જમી લે એ જમે ડેલી તારે બંધ કરીએ તો કાંઈ કરી જાય છે તો હાલો આવી જાઓ બધા જમવા જો હવે થાળી તૈયાર થઈ ગઈ ને આપણો ટાઈમ છે ને એ જ ટાઈમે 1:30 વાગે એટલે આપણે જમીન પછી ભાગીએ ઘરે કાં હજી છે ઘરાક કે હવે રજા કે બપોર પછી કોઈ આવે હા બ્લોક લાદી અમારે કોન્ટ્રાક્ટ રાખ્યો ને કા તમારે કરાવવાનું છે કપિલ ફરી એમ બ્લોક લાદી તો જયેશભાઈ ને તાર બનેવી બે રાખ્યો છે કોન્ટ્રાક્ટ બેમાંથી એક કોઈ અમને ન પૂછાય અમે બ્લોક લાદી ફિટ કરીએ જોઈ લો અમે કઈ દે ડાયરી હા તો એ જ ને એવું જ આવડે કામ હો કા બ્લોક જોઈ જાય જીનિકા કે ઊંચા નીચેની આમાં ડિઝાઇન જો લાલ એટલે લાલ જ બ્લોક ને અમારે તો ન્યા તૂટી ગયો હંધી એ બાધોમાં એક કામ કરો જમી લ્યો પછી હાડો બનાવી બે હાલો ત્યાં ફિટ કરી દો જો હું કેનું કામ સારું છે વરસા બરાબર ને એટલે અમારે ત્યાં શેરીમાં બ્લોક થઈ જાય ને તમારા બેનું સમાધાન થઈ જાય ખબર પડે હાલો હવે જમી લઈએ આવી જાઓ બધા બપોરા કરવા જો અહીંયા બધું સામે જ છે તમને જે ભાવે ને એ લઈ લ્યો થાળીમાં ચાલો હવે જમી લઈએ ને પછી મળીએ કા સાહેબ હાલો બધા સોડા પીવા આવી જાવ સાદી સોડા કા હા લીંબુની સુવિધા નથી આ તરેલું ખાધું ને ખમણ ને બુંદી ને ગાંઠિયા ને હા હાથ જ થાય તો મસ્ત ઠંડી સોડા પીએ સાદી સોડા આવી જાવ તમે બધા અને 3 વાગી ગયા હાલે બેન બેની રમવાનું નથી ધારાનાથમાં ગમે ચીજ આવે ને રમકડું હાલે હા હાલે ને બાપા હાલે હાલે સાહેબ હાલો હાલો સોડા પી લઈએ મમ્મા ફ્રીજમાં ઠંડી સોડા રાખી હોય ને તો એને બહુ ઠંડી લાગે ને એટલે દાંત દુખે તો પણ હું કામ ફ્રીજમાં રાખવી જોઈએ પપ્પા રાખે મૂકે ને કઈ કામ મારી ડાયરેક્ટ રેડી ને એમ છોટ હોય રહી જો જોઈ લો મોટું જો હું કાઢ લે જોઈ લો કેવી છે પોતું મારે હવે જો ઢોરીને અડધી સોડા ઢોર નાખી હવે પીવા માંડ તો નહીતર તુંય ત્યાં ઢોરાઈ જાય હો આગળી કેવી છે વાતો કરતે કરતે અડધો ગ્લાસ ઢોર નાખ્યો સોડાનો હજી ચકેડી ફરે
એ કરતી. હાલો, ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો અને સાહેબ ને જયેશભાઈ બે છે ને બ્લોક લાદી ફિટ કરે છે ફરિયામાં અને મારે રૂંઢાના કામ કરવાના છે. જો ફરિયા વાળવા, કપડાં પડ્યા છે, દોરિયા, ધારાનો યુનિફોર્મ ધોયો તો બીજા તો કંઈ કપડાં ધોયા નથી. તો એ સાહેબ ને જયેશભાઈ બે જો અત્યારે બ્લોક લાદી ફિટ કરે છે. બધાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ફરી પાછું કામ ચાલુ કર્યું ને તો જો સવારે અહીંયાથી અહીં લગીનું કામ કમ્પ્લીટ કર્યું હતું ને આ સાઈડની બ્લોક લાદી ફિટ કરી હતી. હવે બે ભાઈઓ કેટલી લાદી ફિટ કરે ને ક્યાં લગી પહોંચાડે જોઈએ. કા ગીતાબેન, આજે રવિવારે અમારે આ કામ કરવાનું હતું. મેં તો નક્કી કર્યું હતું કે દિવાળીના કામ કરાવીશ. તા તો એને ઊંધું આ કામ કાઢ્યું. બીજું જ એ હાડો બનાવી બે બપોરે કહેતા હતા કે ઓલો કે મારા જેવી, હે ગીતાબેન, હાડો બનાવી બે બપોરે ત્યાં જમવા આવ્યા હતા. એ બે કહેતા હતા કપિલને બે, કપિલ કે મારા જેવી બ્લોક તમને ન આવડે ફિટ કરતા ને, એ કે મારા જેવી તમને આવડે. હું કહું બાથરૂમમાં તમે બે હાલો બે બ્લોક ફિટ કરી દો પછી અમે નક્કી કરશું કે તો કેની હારી થાય એટલે મારે બ્લોક ફિટ થઈ જાય. હા, હું આ બોલીને નહીં ત્યાં કામ કરીને બતાવું. આવશે ને લેવલ કે નહીં આવે એમ ન કરાય ને. ઓલી આમ હટાડતું જવાય, વાં છેલ્લે બટકા નાખ દેવાય. જયેશભાઈ ત્યાં નડે નહીં, ત્યાં કોઈ એટલું બધું ન આવે ને. હાલો તો આ છે ને બ્લોક લાદી ફિટ કરવાનું કામ જેટલું થાય એટલું કરી લે. જો આ છેટ વાં લગી કરવાનું છે અમારે ગીતાબેનની વચ્ચે જે રસ્તો છે એટલો કમ્પ્લીટ કરવાનો છે દિવાળી પૂરતો. કા હાલો. હાલો ફ્રેન્ડ, જો બ્લોક લાદી થઈ ગઈ છે ફિટ. આપણા એરિયા પૂરતી જ હતી હો, આગળ ક્યાંય નથી કરી અમે. હાલો, ટાઈમ થયો છે 8:30નો. અંજુ કરે છે અહીંયા રસોઈ. અંજુ આ લાદી ફિટ થઈ ગઈ, હવે એનું રોજમદારી કોણ દેશે? લખી લેવાના ને ખાતામાં. મારા ને જયેશભાઈ ના બેના 500 રૂપિયા રોજ. અને એક લખી રાખજો કોના દીધા ને તમારા રહી ગયા. બરાબર. તો હાલો અહીંયા ગરમા ગરમ રોટલી બને છે, સેવ ટમેટાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો આવી જાઓ. અને અત્યારે સંભારામાં છે કાચરી. અત્યારે ખાવાની મજા આવે. અને ગરમા ગરમ રોટલી. તો હવે સાહેબ ને નાવા જવું છે કેમ કે હમણાં જ આ શેરીમાં કામ પતાવીને આવ્યા. તો હાલો તમે નાઈ ગયો ને તમારી રોટલી થઈ જાય પછી બેસી જાય જમવા. તો હાલો પછી મળ્યા. મને કહેજો હવે લાદી ફિટ કરતા આવડે કે નહીં? મેં 6 મહિના તો લાદીનું કામ કરેલું હે. અમારું ઓરે હરાવી લીધા. બાકી રાખ્યું. નળ ફિટિંગ ના કામ, ડંકી ના કામ, ઘણા કામ આવડે. હું પછી આ કામ કરું ને તો અહીંયા મને યાદ આવે કે મેં આ કામ કરેલું છે. ઇલેક્ટ્રિક નું કામ, મારી જેમ બધું કામ કયું કામ નથી આવડતું એમ કયો. એટલે તમારે કોઈ કોન્ટ્રાક્ટ દેવાનો હોય બ્લોક લાદી ફિટિંગ નો તો દેજો. દિવાળી પછી ફ્રી જઈશે કેમ કે દિવાળી લગી તો કામ છે એટલે મારે નો કહેવાય. દિવાળી પછી ફ્રી જઈશે પાકો. તો ઓર્ડર દેજો. આવી જાય કા. હાલો તમે ના આવો ફટાફટ. હાલો ના આવો. 8 થઈ ગયા, રોટલી થઈ ગઈ છે પછી બેસી જાય જમવા. હાલો. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. તો જમી લીધું, રાતના વાસણ ઉટકાઈ ગયા, બધા કામ થઈ ગયા છે. અને ધારા જો અહીંયા ટીવી જોવે છે. અહીંયા ખતરો કે ખિલાડી આવે છે તો ધારાને બહુ જ ગમે. કા ધારા જવાબ નહીં દી, જો એટલી મશગુલ થઈ ગઈ. તો ધારાને ટીવી જોવા દઈએ. અને સાહેબ અહીંયા જો મોટર ચાલુ કરે છે, બોરમાં પાણી છે એટલે મોટર ચાલુ કરીને એને છે ને બ્લોક લાદી છે ને એમાં પાણી છાંટવું જયેશભાઈને બેયને. બરાબર ને? 2 દિવસ પછી અમારે પાણીનો વારો છે તો 2 દિવસ લગી બે ભાઈઓથી રાહ નથી જોવાતી. એટલે એનો અત્યારે રેજ કે બોરમાંથી મોટર ચાલુ કરી અને હમણાં આખી શેરીમાં પાણી છાંટવું છે. અને સાહેબે નાવાનું મુલતવી રાખ્યું હો. એ કે નાવું નથી, કે જમવા બેસતા હતા ને તો યાદ આવ્યું. મેં કાં તો કે મારે તો કે બાઈને પાણી છાંટવું. મેં કીધું સારું લ્યો. તો હાલો પાણી આવે કે નહીં જોઈએ. બોરમાં પાણી તો છે. આવ્યું નહીંતર આખુંમાં તો આવશે જ. આવશે નહીં, હજી તો એમ તો ઉપર છે પાણી, ઊંડું નથી ગયું. આવી ગયું હવે આવ્યું, જીરીક વાર લાગે.
હાલો અત્યારે આવી જાય, વાંધો ન આવે. આવો જો મહેમાન આવ્યા. હા પાણી આવ્યું. જો અમારા અભીને ફ્રેન્ડ તો મહેમાન આવ્યા હતા એ તો વયા ગયા ને એટલી વારમાં સાહેબે જયેશભાઈએ જો શેરીની હાલત શું કરી, પાણી પાણી કરી નાખ્યું. અત્યારે તમને જોઉં ને તો એવું લાગે કે વરસાદ આવ્યો હોય ને એમ. જોઉં અહીંથી લઈ ને છેટ વાં સુધી જાઉં ને હજી તો હાલે છે. આ કોકની ગાડીની સર્વિસ કરી નાખશો. એ તો કહું જો પાણી પાણી તો હજી પરમ દિવસે પાણી આવશે ને ત્યારે છાડશું ને એટલે બ્લોક પાછા હતા ને એવા થઈ જાય. અને હજી આ સાઈડ થોડુંક કામ બાકી છે. તો હાલો એ બે હાલો શેરીમાં પાણી છાંટી દીધું છે ને આજુબાજુવાળાને ગાડીઓ ધોઈ નાખીને શેરી ધોઈ નાખીને સાહેબે નાહી લીધું. કા સાહેબ આજ તો થાકીને તે થઈ ગયા ને. આજે ખબરની વાત હતી કા આખી શેરીમાં બ્લોક પાથરા. હજી તો તમારે કોન્ટ્રાક્ટ રાખવા બ્લોકના. તો સારું હાલો દિવાળી પછી તો ફાઇનલ જ છે. તો તમારે આ કામ ચાલુ કરવાનું છે. હા એ વાત છે. તો કોઈ લાપસી નો પીરસતા હો નહીં તો આમાં ઓર્ડર આવશે તો શું કરશું? હું અધરો પાસ કરી દઈ ઓર્ડર. સારું હાલો. અને અત્યારે અમારે એક મોટો ડખો થયો છે. તકલીફ એવી છે કે અમારા અડધા ગામમાં છે ને આ દૈસમ કરી ને અડધાએ નોમ કરી. એટલે મારા ભાઈનું શ્રાદ્ધ એ આજે જ હતું દૈસમનું. તો હવે અમારા બાપુજીનું શ્રાદ્ધ 11નું થાય. તો હવે એમાં તકલીફ એવી છે કે અમારા ગામમાં છે ને કાલે દૈસમ છે, એટલે કે સોમવારે દૈસમ છે ને આજે રવિવારે મારા ભાઈનું શ્રાદ્ધ થઈ ગયું. હવે અમારે મંગળવારે બાપુજીનું શ્રાદ્ધ નાખવું કે સોમવારે, એ ટેન્શનમાં અમે છે. એટલે નો છોકરાઓને જમવાનું કહેવાય, નો કંઈ આયોજન કરાય. એટલે હવે તમે બે માણા નક્કી કરીને વિચારીએ હું સાહેબ એનો વચલો રસ્તો હું કાઢું, બરાબર ને? કેમ કે અમારે દર વખતે આપણા હિન્દુના તહેવારમાં આમ જ થાય, કંઈક ને કંઈક ગોટાળો હોય જ. બે તિથિ હોય બધું થતી હોય. અને હવેલીમાં પૂછ્યું તો હવેલીમાં મંગળવારે 11 થાય. એટલે હવે જોઈએ શું થાય. તો કંઈ નહીં હાલો હવે આ તો ચર્ચા વિચારણા હવે અમે બે નિરાતે બેહીને કરશું. કેમ કે હજી માનવનો ફોન નથી આવ્યો. માનવાઈને વાત કરવાની છે, પછી નક્કી કરીએ શું કરીએ. અને છોકરા જમાડવાનું તો લગભગ આયોજન નહીં જ થાય. કેમ કે અમારે આ બાજુ છોકરા છે નહીં એટલા કોઈ આવે નહીં. અને કપિલી ત્યાં જવું પોહાય નહીં. કેમ કે બહુ ફરી ફરી જવું પડે. સાહેબને દુકાન ખોલવાની હોય બધું હોય. હવે આનો કંઈક વચલો રસ્તો કાઢશું, બરાબર ને? તો કંઈ નહીં હાલો તમારા ગામમાં કેદી અભ્યાસ કરે અને હું ખોટો છે એ મને કહેજો. અમે તો હવે દુબીધામાં હલવાના. તો આપણે તો આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ. પકડાતો નથી. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરી જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ.